કેમ છો મિત્રો? આજે અવોકાડો ડીપ બનાવીશું. આજે આપણે અવાકાડો ડીપ બનાવીશું. અવાકાડોને કાપવાની આ રીત છે. વચ્ચેથી ગોળ ફરતે કાપીને આ રીતે 2 ભાગ છૂટા પાડી લેવાના અને ચપ્પુથી ઠળિયો કાઢવાનો હોય છે, પરંતુ અમારે આ બીજને વાવવામાં ઉપયોગ કરવો છે, એટલા માટે ફોર્કથી કાઢીએ છીએ. મિત્રો, અવોકાડો એક હેલ્ધી ફળ છે જે ઘણી બધી મેક્સિકન તેમજ બીજી વાનગીઓમાં વપરાય છે. અવોકાડોમાં હેલ્ધી ફેટ હોય છે જે કોલેસ્ટ્રોલને સંતુલિત રાખે છે અને હાર્ટને હેલ્ધી રાખે છે. અવોકાડોમાં વિટામિન એ અને કેટલાક એન્ટીઓક્સિડન્ટ હોય છે જે આપણી ચામડી અને વાળને નરમ તથા તાજગીભર્યું રાખે છે. આપણે લીલી ડુંગળીનો ફક્ત પાછળનો ભાગ જ ઉપયોગમાં લઈશું. અવોકાડો આંખોની રોશની અને આરોગ્ય માટે મહત્વપૂર્ણ હોય છે. તેમાં ફાઇબર ભરપૂર હોય છે જે પાચન ક્રિયાને સહાય કરે છે અને પેટ સાફ રાખે છે. અવોકાડોમાં આયર્ન અને પોટેશિયમ જેવા ખનિજ ખૂબ હોય છે જે શરીરમાં ઉર્જા પૂરી પાડે છે. અવોકાડોમાં વિટામિન કે હોય છે જે કેલ્શિયમ સાથે મળીને હાડકાને મજબૂત બનાવે છે. અવોકાડો મૂળ મધ્ય અમેરિકા અને મેક્સિકોમાં છે. ત્યાં હજારો વર્ષોથી લોકો અવાકાડોનું વાવેતર કરે છે. 500 વર્ષ પહેલાં અવાકાડોને યુરોપમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં એની ખેતી થવા માંડી. અવોકાડોનું વૃક્ષ 60 ફૂટ જેટલું ઊંચું હોય છે. ઘણા લોકો અવાકાડોના ફ્રૂટને બટર ફ્રૂટ પણ કહે છે. આપણે અહીં ઇન્ગ્રેડિયન્ટમાં અવોકાડો, દહીં, લીલા મરચાં, લીલી ડુંગળી, મરી પાવડર, મીઠું, લીલા ધાણા, પનીર અને 1 લીંબુનો ઉપયોગ કર્યો છે. આપણે 2 નંગ અવાકાડો લીધા છે. મિક્સર નાનું છે એટલે આપણે 2 ભાગમાં પીસીશું, પરંતુ હું ઇન્ગ્રેડિયન્ટનું ટોટલ માપ બોલું છું. આપણે 100 ગ્રામ પનીર લીધું છે, 1 મરચું, અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી મીઠું, 1/4 કપ લીલા ધાણા ઉમેરીશું, થોડી લીલી ડુંગળી ઉમેરીશું, $50 ગ્રામ દહીં, અને 1 લીંબુનો રસ ઉમેરીશું. ઉપર થોડા ચીલી ફ્લેક્સ, લીલી ડુંગળી અને થોડા લીલા ધાણા ઉમેરીશું. અવોકાડો ડીપ તૈયાર થઈ ગયું છે. મિત્રો, અમે નવી સિસ્ટમ અને નવા સોફ્ટવેરમાં કામ કરી રહ્યા છે, તો હજુ અમે યુઝ ટુ નથી થયા. તો 1-2 વિડીયોમાં થોડુંક રિઝલ્ટ અમારું થોડુંક ડાઉન આવે
તો દરગુજર કરશો. તો મિત્રો, હવે ડ્રોન શોટનો આનંદ માણો. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.